નમસ્કાર દર્શક મિત્રો, ફેક્ટ ફાઇન્ડર ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. શરૂ કરીએ આજના મુખ્ય સમાચાર. આચારસંહિતા લાગુ થઈ છતાંય શહેરમાં યોજનાકીય બેનરો યથાવત. પાલિકા તંત્રની નિષ્કાળજી કે જાણીને કરવામાં આવેલી ભૂલ. 23 કરોડના ખર્ચે બનેલી બિલ્ડિંગ ભગવાન ભરોસે. લેપ્રસી મેદાનમાં બનેલા હેલ્થ ઇન્સ્ટિટ્યૂટમાં અસામાજિક તત્વોનો અડ્ડો. ડભોઈ બેઠક પર ચાલુ ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલ સામે વિરોધ છતાંય બંને સાંસદોએ પાર્લામેન્ટરી બોર્ડમાં તેમના નામને રજૂઆત કરી. જાણો શું છે તેની પાછળનું રહસ્ય. હવે જે સમાચાર વિસ્તારથી. ચૂંટણી જાહેર થતાં જિલ્લા વહીવટી તંત્રએ પત્રકાર પરિષદનું આયોજન કરી અને આચારસંહિતાના અમલીકરણ અંગે માહિતી આપી હતી. ગતરોજ વિધાનસભાની ચૂંટણીની જાહેરાત થતાં જ વડોદરા શહેર જિલ્લાની 10 બેઠકો માટે જિલ્લા વહીવટી તંત્રએ તકેદારીના પગલાં લઈ લીધા હતા. ચૂંટણીની આદર્શ આચારસંહિતાનો કડક અમલ થાય અને ચૂંટણી માટે જિલ્લા તંત્રની તૈયારીઓ અંગે જિલ્લા કલેક્ટર પી ભારતીએ વધુ વિગત આપી હતી. કમિશને ડિક્લેર કર્યું આ મુજબ વડોદરામાં ચૂંટણી સેકન્ડ ફેઝમાં છે તે અને મતલબ નોમિનેશન 20/11 ચાલુ થશે અને વોટિંગ 14 ડિસેમ્બરના દિવસે થશે. લેટેસ્ટ મતદાર યાદી મુજબ વડોદરા જિલ્લામાં 23,40,000 મતદારો છે અને પોલિંગ સ્ટેશન્સ છે 2,433 છે. અમારા પૂરા પ્રિપેરનેસ છે, મેનપાવર મેનેજમેન્ટ છે, ઇલેક્શન એક્સપેન્ડિચર મોનિટરિંગ માટે ટીમ્સ બનાવેલ છે, MCC વાયોલેશન માટે કેવી રીતે ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું આ માટે પણ ટીમ્સનું ગોઠવણ કર્યું છે. ફ્લાઇંગ સ્ક્વેડ, સ્ટેટિક સર્વેલન્સ ટીમ્સ એ બધાનું મીટિંગ પણ બોલાવી છે. બધું ટીમ્સ પણ કાર્યરત છે ને દરેક વ્હીકલ પર GPS સિસ્ટમ પણ લગાવીને ટ્રેકિંગ પણ કરવામાં આવશે અને એક ટોલ ફ્રી નંબર પણ કોઈ પણ ગ્રીવન્સ માટે લીધું છે. આ નંબર છે 1800-233-2723 છે. તો કોઈ પણ મતદારને કોઈ પણ ઇલેક્શન રિલેટેડ માહિતી જોઈ તો આપ લોકો પૂછી શકશો. બીજા હેલ્પલાઇન નંબર છે 1950 છે અને ECA વેબસાઇટ પર VCAના ઘણા બધા એપ્સ પણ છે. આ મુજબ કોઈ પણ મતદારને એ લોકોનું મતદાર યાદીમાં નામ છે કે નહીં, મતદાર યાદી રિલેટેડ ક્વરીઝ છે, એનું પોલિંગ સ્ટેશન કઈ જગ્યા પર છે, ઇવન GPS લોકેશન સહિત તમામને સુવિધા આપવામાં આવશે. બીજા, આ વખતે પહેલીવાર VVPAT ઉપયોગ કરવામાં આવનાર છે. આ માટે વધારે પ્રચાર પ્રસાર માટે અમે પ્રયત્ન જિલ્લા કક્ષાથી કરવામાં આવશે અને દરેક ACમાં એનું મોબાઈલ વેન મતદાર જાગૃતિ રથ ચાલુ કરવામાં આવશે. આ મારફત VVPATનું બધાને હેન્ડ્સ ઓન ટ્રેનિંગ પણ અને હેન્ડ્સ ઓન અવેરનેસ કેમ્પ્સ પણ રાખવામાં આવશે. વિકલાંગ માટે આ વખતે ઇલેક્શન કમિશન અમે ક્લિયર કટ સૂચના આપેલી છે. આ મુજબ આખા જિલ્લામાં 5,700 વિકલાંગનું અમે આઈડેન્ટિફાય કર્યું છે અને મતદાર યાદીમાં ફ્લેગ પણ કર્યું છે. સો એ લોકોનું કઈ કઈ સુવિધા એ દિવસે જરૂરત પડશે, ફોર એક્ઝામ્પલ વ્હીલચેર હોય, સપોઝ વોલન્ટિયર્સ છે, આ ટાઈપના દરેક સુવિધા આપવા માટે RVOSનું સૂચના આપવામાં આવે છે. અને બીજું, દરેક બૂથ લેવલ મેનેજમેન્ટ પ્લાન બનાવે છે. સો RVOSના હાથ પર કઈ બૂથ, મતલબ ફોર એક્ઝામ્પલ ક્રિટિકલ હોય, કેટલા ડિસ્ટન્સ છે, કમ્યુનિકેશન પ્લાન, કોન્ટેક્ટ નંબર્સ કૌન છે, આ ગામમાં વિલેજ લેવલ ફંક્શનરીઝ કૌન છે, આ ગામમાં બધા મતદાન મથક પર એશ્યુર્ડ મિનિમમ ફેસિલિટીઝ છે કે નહીં, આ ટાઈપના કમ્યુનિકેશન પ્લાન બધું એક બૂથ મેનેજમેન્ટ પ્લાન રેડીમેડ RVO પાસે રહેશે. સો દેટ કોઈ પણ સંજોગોમાં તાત્કાલિક પહોંચીને કોઈ પણ મતદારને કોઈ પણ તકલીફ ના પડે એ સુવિધા કરી શકાય. બીજું, એક MCC છે, બીજું એક્સપેન્ડિચર મોનિટરિંગ છે અને મીડિયા સર્ટિફિકેશન એન્ડ મોનિટરિંગ પ્રોસેસ છે. એ તીન બાબત પર અમારે ટીમ્સ અને મેનપાવરનું અને ટ્રેનિંગ અને બધાનું સૂચના આપવામાં આવે છે. કઈ તારીખના ફોર્મેટમાં રિપોર્ટિંગ કરવાનું છે, અમે 24 અવર્સમાં કોઈ પણ ગ્રીવન્સ આવે તો કેવી રીતે હેન્ડલ કરવાનું, આ ટાઈપના ટ્રેનિંગ પણ આપવામાં આવે છે. ઇન્ડિયન પેનલ કોડ મુજબ સેક્શન 171B અને 171C મુજબ
કોઈ પણ મતદારને કોઈ પ્રલોભ આપવાનો હોય, કોઈ ધમકી આપવાનું હોય તો વન ઇયર શિક્ષક પાત્ર છે અને સાથે સાથે દંડ પણ કરી શકાય. આ ટાઈપના મેં બધા મીડિયામાં જે પ્રેસ નોટ પણ લિખિતમાં આપું છું અને ઇવન એસટી અને ફ્લાઇંગ સ્કેડ અને એફએસટીમાં ઉપર પણ લાઉડસ્પીકર લગાવીને એ મેસેજ બધાને પબ્લિકને પહોંચાડવા માટે પ્રયત્ન કરશું. નો ફેસિલિટી ફોર ઇ વોટિંગ. આજવારોડ ખાતે 23 કરોડના ખર્ચે આકાર લીધેલ હેલ્થ ઇન્સ્ટિટ્યૂટ કેમ્પસમાં ભેંસો ફરતા સિક્યુરિટીના ધજાગરા જોવા મળ્યા હતા. આજવારોડ પરના વેક્સિન ઇન્સ્ટિટ્યૂટના ગ્રાઉન્ડ નજીકના રોડ પરથી પસાર થતા હજારો લોકોમાં છેલ્લા કેટલાક મહિનાઓથી હજારો ચોરસ ફૂટની લાલ અને પીળા રંગ તથા લોકાચ વડે શોભતી વિશાળ બિલ્ડિંગ કુતુહલનો વિષય બની છે. આ કેમ્પસ અને અત્યાધુનિક ડિઝાઇન ધરાવતી બિલ્ડિંગ સ્ટેટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ એન્ડ ફેમિલી વેલફેરનું છે, જે છેલ્લા ઘણા સમયથી ભગવાન ભરોસે છોડી દીધું છે. નેતાઓએ ગાંધીનગર બેઠા એ ઉદઘાટન કરી દીધું છે, પણ હાલમાં રખડતી ભેંસો અને કૂતરાઓ જોતા તેમનું રાજ અહીં હોય તેવું જણાય આવે છે. એટલું જ નહીં, અસામાજિકો પણ ઘૂસીને બિલ્ડિંગ્સને નુકસાન પહોંચાડી રહ્યા છે. આ કેમ્પસમાં ક્યાંક આ બિલ્ડિંગ્સ પરિષદનું નામ, કોની માલિકી છે, ક્યાં કામગીરી ચાલુ કરી, કોણ કોન્ટ્રાક્ટર છે, એવી એક પણ વિગત હજી સુધી મુકાઈ નથી. કેમ્પસમાં વિખરાયેલ બુજાયેલ સિગરેટ પણ અહીં અસામાજિકોને પ્રવેશની ચાડી ખાય છે. આ કઈ જગ્યા છે, શું છે? આ નર્સિંગ હોમ અને ટ્રેનિંગ સેન્ટર છે. ગાંધીનગર એની પહેલી ઓફિસ હતી. આ ગાંધીનગરથી અહીંયા આગળ આ લોકોને લોકાર્પણ કરી દીધેલું છે, સોંપી દીધેલું છે. સિક્યુરિટી નહીં, બોર્ડ બી નથી, શું કારણ છે? એ તો હવે જ્યાં સિક્યુરિટી તો મેં મારો પર્સનલ કોન્ટ્રાક્ટરનો મૂકેલો છે, એક માણસ કાકા અહીંયા આગળ રહે છે. બરાબર. કોઈ સંસ્થા તરફથી? કોઈ ના, સંસ્થા તરફથી કોઈએ નહીં કર્યું. બોર્ડ નહીં, હજુ કશું એમને કોણ સંસ્થા લીધી છે, ગ્રહણ કર્યું નહીં, એટલે બોર્ડ પર કશું આપેલું નહીં. એટલે તમને નહીં ખબર કે બોર્ડ કેમ નહીં લગાવ્યું? ના, મને નથી ખબર. હું આ સાઈડ ઉપર જ નથી રહેતો, તો કઈ રીતે ખ્યાલ હોય? બરાબર. નર્સિંગ હોમ નું એવું ખ્યાલ છે મને. તમને લાગે છે કે આટલું મોટું બિલ્ડિંગ જે ઊભું કર્યું છે એમાં કેટલી સિક્યુરિટી જોઈશે અને કઈ રીતની સેવા પૂરી થશે? સિક્યુરિટી તો 4-5 સિક્યુરિટી માણસો જોઈએ સાચવવા પૂરતા, કારણ કે ભેંસો ખુલ્લી આવે છે અને માણસોની અવર જવર રહે, એક માણસ હું સાચવી શકે? બરાબર. એટલે તમારું એવું કહેવું કે અહીંયા પશુઓનું બહુ અવર જવર? હા, ભેંસોની એવું આવે છે અહીંયા આગળ, કૂતરા ભેંસો છે, આ છે તે છે. રજૂઆત કરવા આવી પહોંચ્યા હતા. તાજેતરમાં પ્રધાનમંત્રીના હસ્તે કેટલાક વિકાસના કામોના ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, જેમાં ગોત્રી રામદેવનગરની જગ્યાના બોટનિક ગાર્ડન બનાવવાની યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. બીજી તરફ રામદેવનગરના રહીશોએ મકાન તોડ્યા બાદ પોતાના આવાસ અહીં જ બનાવવાની માંગણી સાથે હાઈકોર્ટમાં કેસ કર્યો હતો, જ્યારે હાઈકોર્ટે સ્થળને જે તે સ્થિતિમાં રાખવાનો આદેશ કર્યો હતો. તેમ છતાંય પાલિકા દ્વારા બોટનિક ગાર્ડન બનાવવાની જાહેરાત કરતા સ્થાનિકોએ મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરી હતી અને જો કામગીરી અટકે નહીં તો કોર્ટમાં રજૂઆત કરવાની ચીમકી ઉચ્ચારી હતી. આજે અમે કમિશનર સાહેબને આવેદન આપવા આવ્યા છે, જે કે આજે રામદેવનગરની અંદર ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. અમે રામદેવનગર ગોત્રીથી આવ્યા છે અને રામદેવનગરની અંદર જે મેટર છે અમારી કોર્ટમાં ચાલી રહી છે અને ત્યાંનો અમારી પાસે 40 મીટર પછીનો સ્ટે છે અને આખા રામદેવનગરમાં એમને બોટનિકલ ગાર્ડન માટેનું જે હતું તે આજે એમને લોકાર્પણ કર્યું છે. જો અગર મેટર કોર્ટમાં છે તો આ રીતે લોકાર્પણ ક્યારેથી એ લોકો ક્યાંથી કરી શકે? એમનો કોઈ હક નથી આ રીતે કરવાનો. અને આ મેટરનું હજુ નહીં, આની પહેલાંનો પણ કેસ ચાલી જ રહ્યો છે હજુ સુધી, પણ આનું આ રીતેનું કંઈક નિકાલ આવ્યો નથી હજુ સુધી. અને કોર્પોરેશન જે આ રીતે લોકાર્પણ કરે છે અને જે મેયર સાહેબ આવ્યા હતા ભરતભાઈ, એમને આ વિશે જાણ જ નથી. એમને અમે રજૂઆત કરી, એમને આ કંઈ વિશે ખબર જ નથી કે અમારે આ રીતેનું મેટર ચાલે છે એવું એમને અમને જણાવ્યું. જેમ કે વારંવાર એમને પણ રજૂઆત કરી અને સાહેબને બી રજૂઆત કરી છે, કમિશનર સાહેબને આજે ફરી વાર આવ્યા છે રજૂઆત કરવા. જો અગર અમારી માંગ સાંભળે તો સારું, નહીં સાંભળે તો આવનારા સમયની અંદર પછી અમે આ જે બીજેપી પાર્ટી છે એ નહીં સાંભળતી અમારી વાત, તો આ વિધાનસભા ઇલેક્શનમાં અમે પૂરેપૂરો એમનો વિરોધ કરીશું. વડોદરામાં જગ્યાએ જગ્યાએ જઈ જઈને ફરી ફરીને એમનો પ્રચાર કરીશું જે અમારી સાથે અન્યાય થયો છે. અમિત તિવારી. સુભાનપુરા વિસ્તારના નગરસેવક અને સામાજિક કાર્યકર રાજેશ આયરે દ્વારા
સ્નેહમિલન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. સુભાનપુરા, ગોરવા, ગોત્રી સહિતના વિસ્તારોમાં સામાજિક કાર્યોથી લોકચાહના મેળવનાર રાજેશ આયરે દ્વારા નૂતન વર્ષ નિમિત્તે સ્નેહમિલન સંમેલન યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકોએ સ્નેહમિલન સંમેલનમાં હાજર રહ્યા હતા. લોકોમાં તેમની લોકપ્રિયતાના કારણે નવા વર્ષમાં અનેક લોકો નૂતન વર્ષ શુભેચ્છા પાઠવા તેમને મળવા આવ્યા હોય તે સ્વાભાવિક છે, પણ બાકી રહી ગયેલા સ્થાનિકો પણ તેમને મળી શકે અને દિવાળી તેમજ નૂતન વર્ષે શુભેચ્છાઓ પાઠવી શકે તે માટે સ્નેહમિલનનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકો અહીંયા ભેગા થયા છે, સ્વાગત કરવા ઈચ્છે છે. એવો 20 વર્ષથી આપણે લોકોની વચ્ચે છે અને જીવીશું ત્યાં સુધી લોકોની વચ્ચે જ રહેવાના છે. મિત્રો, સૌથી પહેલાં તો મને એવું લાગતું હતું કે કદાચ મારે ચૂંટણી લડવી તો ફક્ત 8-10 માટે જ લડવાની છે. બ્રિજની પેલી બાજુ જ એક જ ચૂંટણી લડાશે, પણ છેલ્લા 6 મહિનાની અંદર જે પ્રેમ મોટા બંગલામાં નહીં મળ્યો એ પ્રેમ નાના ઘરમાં મળ્યો, એ પ્રેમ મધ્યમ વર્ગમાં મળ્યો. મોટા લોકો પણ આજે સ્વીકારવા લાગ્યા, કારણ કે ઘરનો માણસ કામવાળી પણ એવું બોલે કે અમને અમારા વિસ્તારમાં ચિંતા નથી, કારણ કે અમારો કોર્પોરેટર રાજેશ આયરે છે. મને આવું બધું મોટું મોટું બોલતા આવડતું નથી, મને મને મોટી મોટી વાર્તાઓ કરતા આવડતી નથી. હું તમને બુલેટ ટ્રેન નહીં બતાડું, હું તમને 24 કલાક પાણી નહીં બતાડું. મને ખબર જ છે કે આપણા વિસ્તારની અંદર શટલમાં જવું હોય તો છોકરો લોકો 3 ટાઈમ પૂછે છે કે 2 વાર પૂછે છે કે શટલમાં 2 જણ ભાગીદાર છે કે નહીં. નર્મદાના માટલા લઈને નર્મદા યાત્રા કરવાથી પાણી નથી મળતું ભાઈ, એક ટાઈમ લોકોને પાણી નથી મળતું. અને આ શહેરને સ્માર્ટ સિટીની વાત કરો છો, રસ્તામાં ભેંસો ને ગાયોથી લોકો મરે છે અને તમે એવું કહો છો કે આ શહેરની સુવિધા છે. અમે તમારા સાહેબને છેતરી પટાઈ અને સાહેબ આવે ત્યારે કલર કરો, રોડ બનાવો. આ લોકો કઈ બધા ચશ્મા પહેરે છે, આ બધા જ જાણે છે. તમે જો સાહેબને સારું બતાડવા આ લોકોને છેતરો છો, આ લોકો હવે તમને નહીં છોડે. છોડશો તમે? વોટ તમારો છે, તમને વિષય છે. આ તમને કહું છું, એમની ઘરમાં રહેલો છું, એમની બધી વાતો જાણું છું. હું બીજું ખોટું તો નહીં કહું, એમના બધું અંદરનું બી બહુ છે, પણ એટલી બધી વસ્તુમાં મારે નથી પડવું, કારણ કે એ વસ્તુ ઘરમાં 10 વર્ષ રહ્યો છું. ગટરો ઉભરાય છે, તમે આ ગટરો નથી કરી શકતા, અને તમે એવું કહો છો 1000 કરોડના કામો કરી દીધા. ભાઈ, 1000 કરોડના કામ કર્યા હોય તો આશા વર્કરો 1500 રૂપિયા માટે શું કામ દોડે છે? આંગણવાડીની બહેનોને પગાર નથી આપતા, અને તમે એવું કહો છો 1000 કરોડ રૂપિયા આપી દઈશું. મને હરાવવા તો બહુ જ લોકો આવશે, અને હું એવું જ માનું છું કે બહુ મોટો પહેલવાન માણસ મને હરાવવા આવે, એને ખબર તો પડે કે ચૂંટણી કેવી હોય, કારણ કે મારી તાકાત તમે લોકો છો. 24 કલાકમાંથી 20 કલાક કામ કરવાનું તમે લોકોએ આપ્યું છે. મને કોઈ જ બાકી નથી રાખ્યું મારા પર અસંકુલ, મારા પર હું કોઈ જ નહોતો. મારી પાસે આજે પણ ઇન્કમટેક્સથી માંડીને જે કરાવવું હોય કરાવે. 20 વર્ષ પહેલાં પણ મારી આ જ પ્રોપર્ટી હતી, 20 વર્ષ પછી બી આ છે. મારા દીકરીના નામે 2 લાખ રૂપિયા પણ નથી. એમને જે રીતનું તપાસવું હોય પછી તપાસે, મને તો હું ખાલી ફોન કરું છું, મારી 10,000 દીકરીઓ પિક્ચર જોવી જોઈએ એટલે મારી પિક્ચર જોકરી જાય. ડભોઈ ધારાસભ્યના ભારે વિરોધ હોવા છતાંય પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં 2 સાંસદોએ તેમના નામની ભલામણ કરતા રાજકીય મોરચે ચર્ચાનો વિષય બન્યો છે. મધ્ય ગુજરાત અને ખાસ કરીને વડોદરા જિલ્લામાં ભાજપના નેતાઓની આંતરિક લોબિંગ હવે આવનાર દિવસોમાં ચૂંટણી માટે નુકસાનકારક સાબિત થાય તેમ છે. તાજેતરમાં પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં જ્યારે ઉમેદવારોના નામની ચર્ચા થઈ રહી હતી ત્યારે સ્થાનિક સંગઠન અને ભાજપના અગ્રણીઓના અભિપ્રાય પણ પૂછવામાં આવ્યા હતા, જેમાં ડભોઈ બેઠક પર વડોદરા અને છોટાઉદેપુર સાંસદના અભિપ્રાયની હાલ ચર્ચા ચાલી રહી છે. સ્થાનિક કક્ષાએ સંગઠનમાં વિરોધ હોવાની વાત જાણે પાર્લામેન્ટરી બોર્ડથી છૂપી હોય તેમ બંને સાંસદોએ ચાલુ ધારાસભ્ય બાલકૃષ્ણ ઢોલાનું નામ રજૂ કરતા આશ્ચર્ય થયું હતું.
વડોદરા જિલ્લાની ડભોઈ બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર તરીકે સિદ્ધાર્થ પટેલનું નામ જાહેરાત થઈ ગયું છે ત્યારે પૂર્વ મુખ્યમંત્રી ચીમનભાઈ પટેલના પુત્ર સિદ્ધાર્થ પટેલ વર્ષોથી ડભોઈ બેઠક પર ચૂંટણી લડતા આવ્યા છે, જ્યારે ગત 2012માં માત્ર 6000 મતથી સિદ્ધાર્થ પટેલની હાર થઈ હતી. તત્કાલીન મુખ્યમંત્રી અને ભાજપના તારણહાર કહેવાતા નરેન્દ્ર મોદીના સમયે પણ આટલી પાતળી સરસાઈથી બાલકૃષ્ણ પટેલની જીત થઈ હતી. જ્યારે હવે ડભોઈ બેઠક પર વ્યક્તિ વિશેષની લડાઈ થવા પામી હોય ત્યારે વડોદરા સાંસદ રંજનબેન ભટ્ટ અને છોટાઉદેપુર સાંસદ રામસિંહ રાઠવાએ આ વખતે પણ બાલકૃષ્ણ ડોલારનું નામ રજૂ કર્યું હતું. બાલકૃષ્ણ ડોલાર સામે સ્થાનિક સંગઠનમાં ભારે વિરોધ છે. બોલવામાં બેફામ એવા બાલકૃષ્ણ ડોલાર સાથે સ્થાનિક સંગઠનમાંથી માત્ર ગણ્યા ગાંઠ્યા લોકો સાથે સારા સંબંધો હશે, જ્યારે કેટલાક વિકાસના કામો આંતરિક કિન્નાકોરીથી અટકાવી રાખતા વિધાનસભા વિસ્તારના ગ્રામજનોમાં પણ ભારે રોષ છે. પણ તેમ છતાંય બંને સાંસદો માટે આ ઉમેદવાર કેમ પ્રિય છે તેનું કારણ જાણવા જેવું છે. વર્ષ 2007માં સિદ્ધાર્થ પટેલ સામે ભાજપના વડોદરા તેમજ છોટાઉદેપુરના કદાવર નેતા અતુલ પટેલ ચૂંટણી લડ્યા હતા, પણ તેઓની હાર થઈ હતી. અતુલ પટેલ આદિવાસી પટ્ટીમાં ભાજપ માટે સંજીવની સમાન છે. આદિવાસી વિસ્તારના છોટાઉદેપુરમાં ભાજપને ટકાવી રાખવા સંગઠનથી લઈને ચૂંટણી આયોજનમાં વર્ષોથી સક્રિય રહ્યા છે. ખૂબ નાની ઉંમરે છોટાઉદેપુરમાં કોંગ્રેસના ગઢને ભેદીને ભાજપને બહુમતી અપાવી હતી, જેમાં ભાજપના સાંસદ રામસિંહ રાઠવાને પ્રથમવાર ચૂંટણી જીતાડવા પાછળ પણ અતુલ પટેલનું મોટું યોગદાન હતું. સાથે સાથે બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકના ચેરમેન પણ છે અને મધ્ય ગુજરાતમાં અમિત શાહના અંગત મિત્રમાં તેઓની ગણતરી થાય છે. ડભોઈ બેઠક પર ચૂંટણી હાર્યા બાદ પણ છેલ્લા 10 વર્ષથી તેઓ સંગઠનમાં મજબૂત રીતે પકડ ધરાવે છે. ગામે ગામ તેમના એક્ટિવ કાર્યકરો છે. જો ભાજપ આ ઉમેદવારને ટિકિટ આપે તો અમિત શાહના અંગત કહેવાતા અતુલ પટેલનું જિલ્લામાં વર્ચસ્વ વધી જાય. પણ આમ અમિત શાહ સાથેના સારા સંબંધો વડોદરા તેમજ પ્રદેશના કેટલાક અગ્રણીઓને આંખમાં કણાની જેમ ખટકી રહ્યા છે, જેથી સાંસદો અને કેટલાક ભાજપના અગ્રણીઓને અતુલ પટેલની પ્રબળ દાવેદારીથી ભારે અણગમો છે. જ્યારે બીજી તરફ રાજ્યસભાના સાંસદ અરુણ જેટલીએ ડભોઈ તાલુકાના કરનાળી ગામને દત્તક લીધું ત્યારથી અરુણ જેટલીના વેવાઈ અને નરેન્દ્ર મોદીના અંગત સલાહકારો પૈકી એક પરિંદુ ભગત ડભોઈ માટે સક્રિય થયા છે. અરુણ જેટલીની સાંસદ ગ્રાન્ટમાંથી વિકાસના કામો બરાબર થાય છે કે કેમ તેની તકેદારી પરિંદુ ભગત રાખે છે. તેઓનું વતન પણ ડભોઈનું કરનાળી ગામ છે, જેથી અહીં વારંવાર આવવાનું થાય છે અને હવે તેઓ ડભોઈ બેઠક પર પ્રબળ દાવેદારની રેસમાં બીજા ક્રમાંકે પણ આવી ગયા છે. જ્યારે જિલ્લામાં વધુ એક કદાવર નેતાને પગ પેસારો મળે તો સ્થાનિક રાજકારણમાં લોબિંગ કરતા નેતાઓને તેમના કામોમાં ફાવટ ન આવે એટલે પરિંદુ ભગતની એન્ટ્રી અટકાવવા માટે બંને સાંસદો એક સુર થઈને બાલકૃષ્ણ ડોલારની તરફદારી કરી રહ્યા છે. આચારસંહિતા લાગુ થઈ ગઈ હોવા છતાંય શહેરના ખૂણે ખૂણે હજી પણ સરકારી યોજનાના બેનરો ઉતારવામાં આવ્યા નથી. ગત રોજ ચૂંટણી કમિશનર દ્વારા વિધાનસભાની ચૂંટણીની તારીખો જાહેર કરી દેવામાં આવી હતી અને આદર્શ આચારસંહિતાને કડક અમલ થાય તે માટે તમામ જિલ્લા કલેક્ટરને સૂચના આપી અને તકેદારીના પગલાં લઈ તેને રિપોર્ટ સબમિટ કરવા જણાવ્યું હતું, જેના ભાગરૂપે ગત રોજ પાલિકાની દબાણ શાખાની ટીમે શહેરના અનેક સ્થળેથી રાજકીય પક્ષોના સિમ્બોલ અને શુભેચ્છાના બેનરો હટાવી લીધા હતા. તેમ છતાંય શહેરના કેટલાક વિસ્તારમાં આ પ્રકારના બેનરો હજી યથાવત જોવા મળ્યા હતા. પાલિકા દ્વારા જ લગાવવામાં આવેલા યોજનાના આ બેનરો હટાવવામાં પાલિકા તંત્ર નિષ્ફળ નીવડ્યું હતું અને આચારસંહિતા બાદ પણ આ લાગેલા બેનરો તંત્રની બેદરકારીનો નમૂનો છતો કરે છે. બિલ્ડિંગ ભગવાન ભરોસે, લેપ્રસી મેદાનમાં બનેલા હેલ્થ ઇન્સ્ટિટ્યુટમાં અસામાજિક તત્વોનો અડ્ડો, ડભોઈ બેઠક પર ચાલુ ધારાસભ્ય બાલકૃષ્ણ પટેલ સામે વિરોધ છતાંય બંને સાંસદોએ પાર્લામેન્ટરી બોર્ડમાં તેમના નામને રજૂઆત કરી, જાણો શું છે તેની પાછળનું રહસ્ય. આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા અને તાજા સમાચાર સાથે કાલે ફરી મળીશું. ત્યાં સુધી ફેક્ટ ફાઇન્ડર ન્યૂઝની પીડીએમને રજા આપશો. નમસ્કાર.